કૃષ્ણ બાળ મિત્રો, નીલમાધવ સ્કૂલમાં તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 4 વિષય આસપાસ એનું પ્રકરણ નંબર 1 રોજ નિશાળે જઈએ એમાં પ્રશ્ન નંબર 40 સુધી આપણે આગળના વિડીયોમાં ભણી ગયા છીએ। આજે પ્રશ્ન નંબર 41થી શરૂઆત કરીશું। તો બધા બાળ મિત્રો મારી સાથે પ્રશ્ન નંબર 41 કાઢશે। બાળ મિત્રો, તેમાં આપણને કહ્યું છે કે જંગલમાંથી પસાર થતા કોના અવાજો સંભળાય છે? તો જંગલમાંથી પસાર થતા બાળ મિત્રો જંગલમાંથી પસાર થતા પશુ પક્ષીઓના અવાજ સંભળાય છે। ચલો બધા બાળ મિત્રો લખો તો જંગલમાંથી પસાર થતા જંગલી પશુ પક્ષીઓનો અવાજ સંભળાય છે। ત્યારબાદ છે 42મો પ્રશ્ન, તમે કયા કયા પશુ પક્ષીઓને અવાજથી ઓળખી શકો છો? તો જવાબમાં લખવાનું છે અમે કાગડો, ચકલી, કાબર, પોપટ, કોયલ વગેરે પક્ષીઓ તથા વાઘ, સિંહ, ગાય, ભેંસ, બકરી, કૂતરો વગેરે પશુઓનો અવાજ ઓળખી શકીએ છીએ। ત્યારબાદ બાળ મિત્રો આપણને 43મો પ્રશ્ન આપેલો છે કે જંગલમાંથી પસાર થતાં શું કાળજી રાખશો? તો બાળ મિત્રો, મેં તમને પુસ્તકમાં ભણાવ્યું ત્યારે પણ આ પ્રશ્નનો જવાબ આપણે કીધો હતો કે જંગલમાંથી પસાર થતાં શું કાળજી રાખશો? તો એનો જવાબ આવશે બાળ મિત્રો જંગલમાંથી પસાર થતાં જંગલી પશુ પક્ષીઓથી દૂર રહેવું। શું કરવાનું છે? આપણે દૂર રહેવાનું છે, પશુ પક્ષીઓથી દૂર રહેવું। ત્યારબાદ છે જંગલમાં વૃક્ષોને નુકસાન ન થાય તથા ચાલતા ચાલતા કાંટા વાગી ન જાય તેનું ધ્યાન રાખવું। જંગલમાં વૃક્ષોને નુકસાન ન થાય તથા ચાલતા ચાલતા કાંટા વાગી ન જાય તેનું ધ્યાન રાખવું। જંગલમાંથી પસાર થતાં બહુ અવાજ ન કરવો જેથી જંગલની શાંતિનો ભંગ ન થાય। આ આપણે વસ્તુઓ યાદ રાખવાની છે કે જંગલમાં જે પશુ પક્ષીઓ છે એનાથી દૂર રહેવાનું અને જંગલના જે વૃક્ષો છે એને નુકસાન કરવાનું નહીં અને ચાલતા ચાલતા કાંટા ન વાગી જાય તેનું ધ્યાન રાખવાનું। અને જંગલમાંથી જ્યારે આપણે પસાર થતા હોઈએ ત્યારે બહુ મોટેથી બોલવાનું નહીં, કારણ કે જંગલની શાંતિનો ભંગ થાય છે। ત્યારબાદ છે 44મો પ્રશ્ન, ડુંગરાળ વિસ્તારમાં રહેતા બાળકો કેવી રીતે શાળાએ જાય છે? તો બાળ મિત્રો એનો જવાબ આવશે કે જે ડુંગરાળ વિસ્તારમાં રહેતા બાળકો છે એ પથરાળ અને વાંકા ચૂકા રસ્તા પર થઈને પથરાળ અને વાંકા ચૂકા રસ્તા પર થઈને શાળાએ પહોંચે છે। ત્યારબાદ છે બાળ મિત્રો 45મું, ડુંગરાળ વિસ્તારમાં બાળકોને પથરાળ રસ્તો પણ ચડતા ઉતરતા બીક લાગે છે। તો ખોટું છે, કેમ કે એ લોકોને રોજની આદત હોય છે, એટલે ખોટું છે, એ લોકોને બીક લાગતી નથી। ત્યાર પછીનું છે પ્રશ્ન નંબર 46, એમાં આપણને કીધું છે કે ડુંગરાળ વિસ્તારમાં રહેતા બાળકોને પથરાળ અને આડાઅવળા રસ્તા મુશ્કેલ લાગતા નથી, જ્યારે બીજા માટે આ રસ્તાઓ મુશ્કેલ ભર્યા હોય છે, સમજાવો। તો બાળ મિત્રો આપણને સવાલ શું પૂછ્યો છે કે ડુંગરાળ વિસ્તારમાં રહેતા બાળકો એને રસ્તા મુશ્કેલ નથી લાગતા પણ બીજા લોકોને લાગે છે, તો કેમ? તો એ આપણે સમજવાનું છે કે ડુંગરાળ વિસ્તારમાં રસ્તાઓ પથરાળ એટલે કે પથ્થરોવાળા બનેલા હોય છે, જે આડા અવળા હોવા ઉપરાંત તેની સપાટી એકસરખી હોતી નથી। વળી આવા રસ્તાઓ
આવા રસ્તાઓ ઢાળવાળા હોય છે, આથી ત્યાં ના રહેતા લોકોને ક્યારેક આવા રસ્તા પર ચાલવાનું થાય તો તેમને આવા રસ્તા પર ગબડી પડવાનો ભય લાગે છે, જ્યારે અહીં રહેતા બાળકોને બાળપણથી જ આવા રસ્તા પર ચાલતા હોવાથી તેમને મુશ્કેલી લાગતી નથી. એટલે બાળમિત્રો, આ પ્રશ્નનો જવાબ ખાલી એટલો જ છે કે ત્યાંના લોકો છે ને, એ લોકોને ટેવ પડી ગઈ છે એવા રસ્તા ઉપર ચાલવાની, એટલે એ લોકોને મુશ્કેલ લાગતું નથી. પણ જો બીજા લોકો ત્યાં ચાલવા જશે તો એને બીક લાગશે ગબડવાની અને પડી જવાની. ત્યારબાદ 47મું છે, કે ડુંગરાળ વિસ્તારમાં રહેતા બાળકો ડુંગરની ટેકરી પર સરળતાથી ઉપર નીચે જઈ શકે છે. તો હા બાળમિત્રો, એ સરળતાથી ઉપર નીચે જઈ શકે છે, કારણ કે લોકોને બીક લાગતી નથી. ત્યારબાદ છે 48મું, નિધિ શા માટે બીજા બાળકોની જેમ બધા કામ કરી શકતી નથી? નિધિ શા માટે બીજા બાળકોની જેમ કામ કરી શકતી નથી? તો એમાં આપણને 4 ઓપ્શન આપેલા છે કે તેના હાથ કામ કરી શકતા નથી, તેને આંખે દેખાતું નથી, કે તેના પગ કામ કરી શકતા નથી, કે તેના હાથ પગ બંને કામ કરી શકતા નથી. તો તમને ખબર છે ને, આપણે પુસ્તકમાં ભણ્યા હતા ત્યારે નિધિ નામનું જે આવ્યું હતું ત્યારે એ વ્હીલચેર ઉપર બેઠી હતી, એટલે એના પગ કામ કરતા નહોતા. તો એના જવાબમાં આવશે કે એના પગ કામ કરી શકતા નથી. ત્યારબાદ છે, નિધિને શાળાએ કોણ ઉંચકીને લઈ જતું હતું? તો નિધિના મમ્મી એને નિશાળે ઉંચકીને લઈ જતા હતા. નિધિ ખાલી જગ્યાની મદદથી જાતે શાળાએ આવે છે. તો નિધિ વ્હીલચેરની મદદથી શાળાએ આવે છે. જે બાળકો અપંગ હશે તેમને કઈ કઈ મુશ્કેલીઓ પડતી હશે? તો બાળમિત્રો, જે બાળકો અપંગ હોય તેમને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં, રમવામાં, વસ્તુઓ પકડવામાં તથા તેની હેરફેર કરવામાં મુશ્કેલીઓ પડે છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં, રમવામાં, વસ્તુઓ પકડવામાં અને તેની હેરફેર કરવામાં મુશ્કેલીઓ પડે છે. ત્યારબાદ છે કે જે બાળકો અંધ હશે તેમને કઈ કઈ મુશ્કેલીઓ પડશે? તો અંધ હશે, અંધ એટલે કે આંધળા, તો તેને આંખે દેખાતું નથી, તેમને વાંચવામાં, લખવામાં, રસ્તો ઓળંગવામાં, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં મુશ્કેલીઓ પડે છે. પછી છે 53મો પ્રશ્ન કે મૂક બધિર બાળકોને કઈ કઈ મુશ્કેલીઓ પડતી હતી? મેં તમને કીધું હતું કે મૂક બધિર બાળકો એટલે કે મૂંગા બાળકો, જે બોલી શકતા નથી, તો તેને બોલવામાં, વાતચીત કરવામાં, પોતાની વાત બીજાને સમજાવવામાં મુશ્કેલી પડે છે. ત્યારબાદ 54મો પ્રશ્ન છે કે આપણે ત્યાં ઉડન ખટોલા એટલે કે રોપવે ક્યાં જોવા મળે છે? તો મેં તમને જ્યારે પાઠ ભણાવ્યો ત્યારે કીધું હતું કે અંબાજી અને પાવાગઢમાં ઉડન ખટોલા છે. તો એનો જવાબ આવશે A, B બંને. તેનો જવાબ આવશે A, B બંને, એટલે કે D જવાબ આવશે કે પાવાગઢ અને અંબાજીમાં ઉડન ખટોલા છે. ત્યારબાદ છે ઉડન ખટોલા એટલે શું? તો ઉડન ખટોલા એટલે મજબૂત તારના દોરડા પર લટકાવેલી ટ્રોલી. ઉડન ખટોલા એટલે તારના દોરડા પર લટકાવેલી ટ્રોલી, જેમાં ઉપરથી નીચે અને નીચેથી ઉપર જઈ શકાય છે. સમજાણું બાળમિત્રો? ત્યાર પછીનો પ્રશ્ન છે કે ભારતના કયા રાજ્યમાં ઉડન ખટોલાની મદદથી બાળકો શાળાએ જાય છે? તો જમ્મુ કાશ્મીરમાં બાળકો ઉડન ખટોલાની મદદથી શાળાએ જાય છે. લદ્દાખ વિસ્તારમાં ઘણા બાળકો ટ્રોલી એટલે કે ઉડન ખટોલાની મદદથી શાળાએ જાય છે. તો હા બાળમિત્રો, લદ્દાખ વિસ્તાર એવો છે કે જ્યાં ઉડન ખટોલામાં બેસીને નિશાળે જવું પડે છે. લદ્દાખ વિસ્તારમાં બાળકો શાળાએ જવા આવવા માટે
આવા શા માટે ઉડન ખટોલાનો ઉપયોગ કરે છે? તો લદ્દાખ હિમાલયના બરફના આચ્છાદિત વિસ્તારમાં આવેલું છે. લદ્દાખ છે એ હિમાલયના બરફના આચ્છાદિત વિસ્તારમાં આવેલું છે. આથી અહીંયા મકાનો પર્વતોના ઢોળા ઉપર આવેલા હોય છે. મકાનો ક્યાં આવેલા હોય બાળમિત્રો? કે જે મોટા મોટા પર્વતો છે એના ઢોળા ઉપર. ઘણી વખત શાળા અને આવા ઘરોની વચ્ચે નદી આવે છે જેનો પ્રવાહ ઝડપી અને ખૂબ જ ઠંડો હોય છે. આથી અહીં બે પર્વતોને જોડતા ઉડન ખટોલા બનાવવામાં આવે છે જેથી અહીંના લોકો આ ઉડન ખટોલામાં બેસીને બીજી તરફ જઈ શકે છે. એક પર્વતથી બીજા પર્વત જવું હોય અને વચ્ચે નદી આવતી હોય એટલે ત્યાં ઉડન ખટોલા મૂકેલા હોય એટલે એ લોકો લદ્દાખ વિસ્તારના જે બાળકો છે એ ઉડન ખટોલામાં બેસીને શાળાએ જાય છે. તો અહીંયા આપણે બાળમિત્રો 58 પ્રશ્ન સુધી આપણે ભણી ગયા છીએ. આગળના 59ના પ્રશ્નથી આપણે આગળના વિડીયોમાં ભણીશું. જય શ્રી કૃષ્ણ.